હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં। આજની આ રેસીપીમાં હું તમારા માટે લઈને આવી છું દિવાળી સ્પેશિયલ માટે નાયલોન સેવ। ચણાના લોટમાંથી આ સેવ બને છે અને એકદમ ફરસાણવાળાની જેવી જ એકદમ કડક અને ક્રિસ્પી બને છે। એક પણ રીતે ઢીલી નથી રહેતી અને આ સેવ બનાવવી ખૂબ જ સહેલી છે અને થોડા સમયમાં જ આ સેવ બનીને તૈયાર થઈ જાય છે અને આ સેવને તમે દિવાળીમાં સ્ટોર કરીને રાખી શકો છો। આ સેવને 1 થી 1.5 મહિના સુધી કંઈ પણ નથી થતું। તો ચાલો આ સેવને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં આપણે તેની સામગ્રી જોઈ લઈએ। અહીંયા મેં અડધો વાટકો ચણાનો ઝીણો લોટ આવે છે તે લીધો છે। તળવા માટે મેં તેલ લીધું છે, 1 ચમચી હળદર, અડધી ચમચી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું અને લોટ બાંધવા માટે પાણી લઈ લીધું છે। સૌથી પહેલાં આપણે એક મોટા વાસણમાં ચણાનો લોટ નાખીશું। ચણાના લોટને મેં ચાળીને લીધો છે। હવે તેમાં 1 ચમચી હળદર અને અડધી ચમચી હિંગ નાખીશું અને પછી તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું। અહીંયા મેં 1 ચમચી મીઠુંનો ઉપયોગ કર્યો છે, તમે સ્વાદ પ્રમાણે મીઠું નાખી શકો છો અને સારી રીતે બધું જ ચણાના લોટમાં મિક્સ કરી દઈશું। જો તમને અજમાનો ટેસ્ટ સારો લાગતો હોય તો હથેળીમાં ક્રશ કરીને તમે આમાં અડધી ચમચી અજમો પણ નાખી શકો છો। હવે આપણે થોડું પાણી નાખીને આનો લોટ બાંધીશું। લોટ આપણે એકદમ કડક નથી બાંધવાનો, ઢીલો જ બાંધવાનો છે અને વધારે ઢીલો પણ ના થઈ જાય તે પણ ધ્યાન રાખવાનું છે। અને પાણી આપણે નોર્મલ જ લેવાનું છે, ઠંડુ ગોળાનું પાણી જ લેવાનું છે અને થોડું પાણી ઉમેરતા જઈને આપણે લોટ બાંધી દઈશું। અહીંયા મેં થોડું પાણી ઉમેરીને ચણાના લોટમાંથી લોટ બાંધી દીધો છે। તમે જોઈ શકો છો તે એકદમ ઢીલો પણ નથી અને એકદમ કડક પણ નથી। હવે આપણે બાંધેલા લોટમાં થોડું તેલ ઉમેરીને તેને થોડીવાર 10 થી 15 મિનિટ રાખી દઈશું। અહીંયા હવે આપણે એક સંચો લઈ લઈશું અને થોડીક મીડિયમ સાઇઝની જાળી લઈ લઈશું। તમે ઝીણી જાળીમાં પણ સેવ બનાવી શકો છો અને જાળી ઉપર આપણે થોડુંક તેલ લગાવી દઈશું અને પછી આ રીતે સંચો તેમાં ફિટ કરી દઈશું। સંચો ફિટ થઈ જાય પછી આપણે સંચાની અંદર પણ તેલ લગાવી દઈશું। એનાથી શું થશે કે જ્યારે આપણે સેવ તેલમાં બનાવીશું ત્યારે લોટ સંચામાંથી આરામથી નીકળી શકે। અહીંયા સારી રીતે હું સંચાની અંદર તેલ લગાવી રહી છું અને સારી રીતે મેં અહીંયા સંચામાં તેલ લગાવી દીધું છે। હવે આપણે સંચામાં બનાવેલો લોટ નાખીશું। લોટને થોડોક તેલવાળો કરીને મેં 10 થી 15 મિનિટ માટે સેટ માટે રાખી દીધો હતો। અહીંયા હવે આપણે લોટને નાખી દઈશું। તમે જોઈ શકો છો લોટ આપણો એકદમ કડક પણ નથી અને ઢીલો પણ નથી। અહીંયા મેં લોટને નાખી દીધો છે, સંચામાં ભરી દીધો છે। હવે આપણે સંચાનું ઢાંકણું બંધ કરી દઈશું અને પછી આપણે આમાંથી સેવ બનાવી લઈશું। સેવ બનાવવા માટે તેલ મેં પહેલાં જ ગરમ કરવા રાખી મૂક્યું હતું। હવે આપણે તેલમાં સેવને બનાવી લઈશું। તેલ આપણું ગરમ થઈ ગયું છે અને તમને તો ખબર જ છે કે સંચાને આ રીતે ફેરવતા જઈશું અને સેવ આપણે બનાવતા જઈશું। આ રીતે સંચાને ઉપરથી થોડું પ્રેસ કરીને ગોળ ફેરવશું અને થોડીક સેવ આપણે તેલમાં નાખતા જઈશું। આપણે સેવ સીધી જ તેલમાં બનાવવાની છે, સેવને પહેલેથી જ બહાર બનાવીને પછી આપણે તેલમાં તેને તળવાની નથી। આ રીતે થોડી સેવ આપણે તેલમાં નાખીને પછી હાથથી થોડી કટ કરી લઈશું અને સંચાને સાઈડમાં રાખીશું અને બંને બાજુથી આપણે સેવને તળી લેવાની છે। ગેસને આપણે ફૂલ જ રાખવાનો છે અને તેલ પણ આપણું ફૂલ ગરમ જ હોવું જોઈએ। જો આપણું તેલ ઠંડુ કે થોડું ઓછું ગરમ હશે તો આપણી સેવમાં તેલ રહી જશે। અહીંયા મેં સેવને બીજી બાજુ પલટાવી દીધી છે અને બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન કલર થઈ જાય ત્યાં સુધી આપણે સેવને તળવાની છે અને ક્રિસ્પી લાગવા લાગે ત્યાં સુધી તેને આપણે તળીશું। અહીંયા સેવ મારી તળાઈ ગઈ છે, આનો કલર પણ ચેન્જ થઈ ગયો છે, તમે જોઈ શકો છો અને બંને બાજુથી એ ક્રિસ્પી પણ લાગી રહી છે। અહીંયા હવે સારી રીતે સેવને તળ્યા પછી હવે સેવનું વધારાનું તેલ આપણે નિતારી દઈશું અને સેવને એક પ્લેટમાં કાઢી લઈશું। આવી જ રીતે આપણે બીજા લોટમાંથી પણ સેવ બનાવી લઈશું। તો તૈયાર છે આપણી નાયલોન સેવ। બધી સેવ તળ્યા પછી આપણે સેવને થોડી ઠંડી કરી દઈશું। ઠંડી થઈ જાય પછી તેને આ રીતે હાથેથી થોડીક ભૂકો કરી લઈશું। સેવ આસાનીથી ભૂકો થઈ જશે। આપણે આ રીતે તેને થોડી છૂટી પાડી દઈશું। હવે બનાવેલી સેવને આપણે એક પ્લેટમાં સર્વ કરીશું।
તો તૈયાર છે દિવાળી માટે આપણી સ્પેશિયલ ચણાના લોટમાંથી નાયલોન સેવ. તમે ઝીણી જાળીથી પણ આ સેવને બનાવી શકો છો અને આ સેવનું તમે શાક પણ બનાવી શકો છો. તે પણ બહુ જ ટેસ્ટી બને છે. તમે પણ તમારા ઘરે આ દિવાળી આ રીતે સેવને જરૂરથી બનાવજો. આને બનાવવું પણ કેટલું સહેલું છે. આ સેવને બનાવીને તમે 1 થી 1.5 મહિના સુધી સ્ટોર કરીને રાખી શકો છો. આ સેવને કંઈ જ નથી થતું. તો હવે ફરસાણની દુકાને સેવ લેવા શા માટે જવું? ઘરે જ આ રીતે તમે સેવ બનાવી શકો છો અને તેને બનાવવું પણ કેટલું સહેલું છે. ઘરની સામગ્રીમાંથી જ આ સેવ બનીને તૈયાર થઈ જાય છે. આ સેવને તમે ચા સાથે પણ ખાઈ શકો છો અને આને બનાવવું પણ કેટલું સહેલું છે. તમે પણ તમારી આ દિવાળીમાં આ સેવને જરૂરથી ટ્રાય કરજો અને બનાવ્યા પછી અમને કમેન્ટમાં કહેજો કે તમને અમારી આ રેસીપી કેવી લાગી. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરી દો. જો તમે હજી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકનને પ્રેસ કરી દો. મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી આવજો.